जय भगवान, हूँ सुरेश भाई पटेल, विजिलनुं आ मारुं निवासस्थान छे। लखुलीस युगासम अमदावादनी अंदर मंत्रीश्रीनी मारी जवाबदारी छे। संघनी अंदर विविध जवाबदारीओ संभाळीने अत्यारे जम्मू काश्मीर अध्ययन केन्द्र गुजरात प्रांत सचिवनी जवाबदारी छे। डॉक्टर विष्णु प्रसाद ऊर्जा ग्रंथालय विजलपुरनी अंदर छेल्ला 22 वर्षथी प्रमुख तरीकेनी जवाबदारी वहन करी रह्यो छु। हवे आ संस्था आपणे जे लखुलीस युगासम अमदावाद छे एनी अंदर जे व्यवस्थानी दृष्टि जे टीम साथे काम करवानी छे एना ट्रस्टीओ छे एनो विगतवार परिचय आपुं छुं। श्री घनश्यामभाई नरसिंहभाई पटेल बीएससी बीएससी तेमणे अभ्यास करेलो छे, निवૃત્ત આચાર્ય છે। તેઓ 1992 થી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયેલા છે। નાની મોટી વિવિધ જવાબદારીનું વહન કરીને હાલમાં ગુજરાત પ્રાંત કાર્યકારી સદસ્ય સેવા ભારતી અંદર તેઓ જવાબદારી વહન કરી રહ્યા છે અને લખુલીસ યોગાશ્રમ અમદાવાદના પ્રમુખશ્રી તરીકેની તેમની જવાબદારી છે। બીજો પરિચય છે તપનભાઈ ભાસ્કરભાઈ પંડ્યા, વિજલપુર જીવરાજબાગ સોસાયટીના તેમનું નિવાસસ્થાન છે। અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં તેઓ ફરજ બજાવે છે। લખુલીસ યોગાશ્રમ અમદાવાદમાં ખજાનચી તરીકેની જવાબદારી છે અને તેઓ પણ સંઘના ખૂબ જ જૂના કાર્યકર છે અને વર્તમાનની અંદર નગર જાગરણ શેરી સંયોજક વિજલપુરની તેમની જવાબદારી છે। રણજીતસિંહ ભારતસિંહ સોલંકી, નવા નરોડામાં તેમનું નિવાસસ્થાન છે। એએમટીએસમાં કંટ્રોલ તરીકે તેઓ શ્રી ભરત બજાવે છે। પરમ પૂજ્ય શ્રી પિતમ મુનિજીના શિષ્ય તરીકે છેલ્લા 10 વર્ષથી કાર્યરત છે। સનાતન ધર્મના પ્રચાર અર્થે કાર્યરત તેમજ દેવ પૂજન ત્રિકાલ સંધ્યા યજ્ઞના પ્રશિક્ષક તરીકે કાર્ય કરી રહ્યા છે। બાહુભાઈ કાનાજીભાઈ ઠાકોર, મોહમદપુરા ગામના તેઓ શ્રી રહેવાસી છે અને એક સામાજિક કાર્યકર છે। તેઓ શ્રી પણ આ ટ્રસ્ટી અંદર ટ્રસ્ટી તરીકે સંકળાયેલા છે। શશિકાંતપુરી મહેન્દ્રપુરી ગોસ્વામી, ગોતા વંદે માતરમ પાસે તેમનું નિવાસસ્થાન છે। આઈટી એન્જિનિયર છે, તેઓ પોતાનું કન્સલ્ટિંગનું સ્વતંત્ર વ્યવસાય છે। રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તથા વિશ્વ હિન્દુ પરિષદમાં વિવિધ જવાબદારીનું વહન કરેલું છે। લખુલેસ યોગ યુનિવર્સિટીમાં 2 વર્ષ સુધી યોગ શિક્ષક તરીકે માનદ સેવા પણ આપેલ છે। શ્રી ગગન ગોસ્વામી મૂળ મધ્યપ્રદેશના છે, વ્યવસાય તેઓ સિવિલ એન્જિનિયર છે। સિવિલ એન્જિનિયરના કામની અંદર તેમણે વિવિધ દેશોમાં, ખાસ કરીને ખાડી દેશોમાં 4-5 વર્ષ સુધી કામ કરેલું છે। અહીંયા કર્ણાવત અમદાવાદની અંદર હેરિટેજ ઇન્ફ્રાસ્પેસ પ્રાઇવેટ લિમિટેડના તેઓ શ્રી માલિક છે અને ખાસ કરીને ડાયાફોર્મ વોલ એટલે કે જમીનની અંદર જે દિવાલો બને તેના તેઓ ખૂબ જ નિષ્ણાત છે અને લખુલીસ યોગાશ્રમ અમદાવાદની અંદર તેઓ શ્રી ટ્રસ્ટી તરીકે કાર્યરત છે। સિદ્ધાર્થભાઈ જાડાવાલા બીએસસી LLBનો તેમનો અભ્યાસ છે। તેઓ પણ અમદાવાદના જે લખુલીસ યોગાશ્રમ છે એના ટ્રસ્ટી તરીકે કાર્યરત છે। ઘણી વિવિધ સંસ્થાઓ સાથે તેઓ સંકળાયેલા છે। સમસ્ત ગુજરાત મોઢવણી સમાજના તેઓ શ્રી ટ્રસ્ટી પ્રેસિડેન્ટ છે। ગ્લોબલ ગુજરાત વૈષ્ણવ વણિક સમાજના તેઓ શ્રી કમિટી મેમ્બર છે। ગ્લોબલ સિનિયર સિટીઝન ફોરમ એને એડમિનના તેઓ કન્વીનર છે। સમસ્ત ગુજરાતી મોદી સમાજના તેઓ પ્રેસિડેન્ટ છે અને અમદાવાદની સમસ્ત મોઢ ચાંપાનેરી વણિક ના તેઓથી દ્રષ્ટિ છે। અલગ અલગ આવી ઘણી બધી સંસ્થાઓ સાથે તેઓથી સંકળાયેલા છે। પ્રોફેસર ડૉક્ટર અતુલભાઈ ઉનાગર, ગુજરાત યુનિવર્સિટીમાં તેઓ શ્રી પ્રોફેસર તરીકે સેવા બજાવે છે। ગુજરાત સરકાર દ્વારા નિયુક્ત સેનેટ સદસ્ય છે। એમએ એમફિલ અને PhD તેમણે અભ્યાસ કરેલો છે। 15 વર્ષની ઉચ્ચ શૈક્ષણિક લાયકાતનો તેમનો અનુભવ છે। 12થી વધુ પુસ્તકોનું લેખન કરેલું છે અને 60થી વધારે લેખો લખેલા છે। PhDના માર્ગદર્શક છે। RSSના જે સંસ્કૃત ભારતીનો જે પ્રકલ્પ છે તેના પ્રાંત પ્રચાર પરમ તેમનું દાયિત્વ છે। સંઘના સ્વયંસેવક
ગઢનાઈથી લઈને જિલ્લા સ્તરની વિવિધ જવાબદારીનું વહન કરેલું છે અને વિદ્યાર્થી વિસ્તારક તરીકે પણ તેમણે કામ કરેલું છે. વાંચે ગુજરાત અભિયાનમાં આણંદ જિલ્લાના માનદ મંત્રી હતા. ઊંચું જ્યોતિદર અભિયાનમાં ગુજરાત રાજ્યના સંયોજક તરીકેની તેમની જવાબદારી છે. આવા અલગ અલગ સંસ્થાઓનું અંદર કામ કરવાનો તેમનો અનુભવ રહ્યો છે. કમલેશભાઈ વૃંદાવનદાસ શાહ એ બીકોમ એમબીએ સુધીનો અભ્યાસ છે. વિજલપુરમાં તેમનું નિવાસસ્થાન છે. નિવૃત્ત સ્ટેટ બેંકના અધિકારી છે. સંઘના જૂના કાર્યકર અને હાલમાં સંઘનો જે પ્રકલ્પ છે અખિલ ભારતીય ગ્રાહક પંચાયત તેના ગુજરાત તેના અમદાવાદ મહાનગરના તેઓ પ્રમુખ છે. તેઓ પ્રમુખ છે અને ડૉક્ટર વિષ્ણુ પ્રજા ઉર્જા ગ્રંથાલય વિજલપુરના તેઓ કોષાધ્યક્ષ પણ છે. હવે આપણા જે પ્રમુખ શ્રી શ્રી ઘનશ્યામભાઈ પટેલ છે તેમને પ્રમુખે ઉદ્બોધન માટે હું આહવાન કરું છું. તેમને હેન્ડ ઓવર કરું છું. અસ્તુ. મને કહ્યું છે એટલે હું વાત કરીશ, પછી મારી વાત પૂરી કરીશ. પરમ પૂજ્ય ગુરુજી અને સનાતન ધર્મની રક્ષા કરવા માટેના કાર્યક્રમમાં હિન્દુ ધર્મના નાતે આપણે સૌ ઉપસ્થિત થયા છીએ એવા માતૃશક્તિ અને ભાઈઓ વડીલો અને નાના ભૂલકાઓ અને આજે જેનું પૂજન કર્યું એવી નાની કન્યાઓ અને અહીંયા જે સ્થાન ઉપર આ પવિત્ર કાર્ય કરવાનો ત્યાં આજે આપણને લાવો મળ્યો છે રણછોડજીના મંદિરમાં અને એ મંદિરની અવિરત સેવા આજે કરી રહ્યા છે એવા પરમપૂજ્ય માતાજી. આપણે આ સર્વેને હિન્દુ ધર્મ વતી વંદન કરીએ છીએ. હમણાં આપણે ગીતોનો અભ્યાસ કર્યો. કેટલાક મિત્રો હતા, કેટલાક પાછળથી આવ્યા. ધર્મ કે લીએ જીએ, સમાજ કે લીએ જીએ, એ ધડકને એ શ્વાસ હૈ, પુણ્ય ભૂમિ કે લીએ, કર્મ ભૂમિ કે. તો એમાં પુણ્યભૂમિ અને કર્મભૂમિ આ બંને આવે છે. આપણને ખબર છે કે વર્ષો સુધી આ દેશમાં અનેક વિક્રાંતાઓ આવી ગયા અને એવું કહેવાય છે કે રાજ કરીને જતા અનેક લોકો આવ્યા, પણ આ દેશ તૂટ્યો નથી. આ દેશ તૂટ્યો નથી. વિશ્વના અનેક દેશોએ એનું સંશોધન કર્યું કે આ દેશ કેમ તૂટતો નથી. તો સંશોધનમાં એવું કારણ આવ્યું કે આ દેશની સંસ્કૃતિના મૂળિયા જેટલા ઊંડા છે. તો આ દેશને તોડવો છે તો આ સંસ્કૃતિ ઉપર પ્રહાર કરવો. એટલે આ સંશોધન બાદ પશ્ચિમના દેશોએ આપણા દેશ ઉપર અત્યારે જે કંઈ વાવાઝોડું ફૂંકાયું છે, આપણે બધા અનેક સંસ્થાઓના માધ્યમથી આ સંસ્કૃતિને એના શ્રદ્ધા કેન્દ્રો જે અત્યારે આપણે પૂજન કર્યું અનેક ધર્મ ના લોકો વાત કરી કે હિન્દુ ધર્મ નો ગ્રંથ સૌથી નીચે છે. જ્યારે સ્વામી વિવેકાનંદજી નો વારો આવ્યો ત્યારે એમના સંબોધનમાં કહ્યું કે અમારો હિન્દુ ધર્મ નો ગ્રંથ ગીતા સૌથી નીચે છે એનો મને ગર્વ છે. એનો મને ગર્વ છે અને અમારા દેશને હિન્દુ ધર્મ માટે હું ગર્વ અનુભવું છું. એટલા માટે અનુભવું છું કે અમારો ગ્રંથ સૌથી નીચે છે. મોટી ઈમારત હોય તો એ ઈમારત નો પાયો જો મજબૂત ના હોય તો એ ઈમારત ટકી શકે નહીં.
એટલા માટે અમારા ધર્મ ધર્મનો ગ્રંથ એ સૌથી નીચે છે એમણે વસુદેવ કુટુંબકમની પણ વાત કરી કે અમે અમારા ધર્મના માટે હું આજે પ્રવચન કરતો નથી પણ સમગ્ર વિશ્વને એમણે સંબોધન કર્યું બાકી બધા લોકો સંબોધન કરતા હતા કે લેડીઝ એન્ડ જેન્ટલમેન અને એમણે જે સંબોધન કર્યું કે મારા ભાઈઓ તથા બહેનો એક આખા વિશ્વને એમણે સંદેશો આપ્યો વસુદેવ કુટુંબકમનો તો આવી આપણી હિન્દુ સંસ્કૃતિ છે એ હિન્દુ સંસ્કૃતિને ટકાવી રાખવા માટે સતત એનો પ્રભાવ વહેતો રહે એના માટે આપણે સૌએ સહિયારા પ્રયત્ન કરવાના છીએ ત્યારે આજે કોઈ ને કોઈ માધ્યમથી આ સંસ્કૃતિને રક્ષા કરવા માટે આજે એક આપણને માધ્યમ મળ્યું છે કેટલાય કેટલી સંસ્થાઓ આપણને કામ કરી રહી છે આજે આપણને કયા વરુણના લક્ષ આશ્રમ યોગાશ્રમના પરમ પૂજનીય ગુરુજી શ્રી પ્રીતમ ગુરુજી ના માધ્યમથી આપણને બધાને આ એક કાર્યક્રમનો લાભ મળ્યો છે એમના જ્ઞાનનો લાભ પણ આજે આપણને મળવાનો છે વધારે સમય હું લેતો નથી તો આપણે એમના આશીર્વાદ મેળવવા માટે આપણે બધા તૈયાર રહીએ ભારત માતા કી જય વંદે માતરમ હિન્દુ ધર્મ કી જય ખૂબ ખૂબ ધન્યવાદ ઘનશ્યામભાઈ વ્યક્તિ નિર્માણ શ્રી રાષ્ટ્ર નિર્માણ એ ન્યાય એમણે વ્યક્તિનું નિર્માણ કરવા માટે હિન્દુ ધર્મ કેટલો અગત્યનો છે એનું આપણે સમજાવ્યું ખૂબ ખૂબ ધન્યવાદ હવે આપણે જેમને સાંભળવા માટે આતુર છીએ એવા પરમ પૂજ્ય શ્રી ગુરુજીને હું તેમના આશીર્વચન માટે આમંત્રણ આપીશ શ્રી પરમ પૂજ્ય ગુરુજી આપણે બધા સાથે સાથે ત્રણ વાર દીર્ઘ ઓમ નું ઉચ્ચારણ કરીશું
આપણા સનાતન ધર્મમાં મુખ્યત્વે ચાર વેદ, છ દર્શન શાસ્ત્રો, ઉપનિષદો, બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો, સંહિતાઓ, પુરાણો તેમજ અનેક સૂત્ર ગ્રંથો અને ઇતિહાસ ગ્રંથોમાં અનેકો પ્રકારનું જ્ઞાન સંરક્ષિત અને આપણા માટે માર્ગદર્શિત કરતું રહ્યું છે. તે પૈકી શિવ પુરાણમાં શત્રુદ્ર સંહિતામાં વર્ણન છે કે ભગવાન શિવે વર્તમાન વૈવસ્વત મન્વંતરના પ્રત્યેક દ્વાપરયુગ અને કલિયુગના સંધિકાળમાં એક અવતાર લીધો. અત્યારે વૈવસ્વત મન્વંતરનો 28મો કળિયુગ ચાલી રહ્યો છે. ભગવાન શિવે તે રીતે વૈવસ્વત મન્વંતરમાં 28 અવતાર ધારણ કર્યા. પ્રથમ અવતાર તે શ્વેત મુનિ, જેમને આપણને શ્વેતાશ્વેત ઉપનિષદ આપ્યું, જેમાં સમજાવ્યું ન તસ્ય રોગો ન જરા ન મૃત્યુ પ્રાપ્તસ્ય યોગાગ્નિમયં શરીરમ, કે આપણે યોગ દ્વારા રોગ, વૃદ્ધાવસ્થા અને મૃત્યુને પણ જીતી શકીએ તેવું યોગાગ્નિમય શરીર પ્રાપ્ત કરી શકીએ તેનું વિજ્ઞાન આપ્યું. તે જ પરંપરામાં ક્રમશઃ 28મો અવતાર થયો. તે વર્તમાન કળિયુગની શરૂઆતમાં અને દ્વાપરના અંતમાં તે સંધિકાળમાં ભગવાન શિવે મનુષ્યની કાયામાં અવરોહણ કર્યું. ઉપરના લોકથી ભગવાન શિવ પૃથ્વી પર મનુષ્યની કાયામાં ઉતર્યા. શિવે કાયામાં અવરોહણ કર્યું તે તીર્થ કાયાવરોહણ કહેવાયું. તેમણે એક હાથમાં ફળ ધારણ કર્યું, બીજો રૂપ બધાની રચના બીજોથી થાય છે, બીજા હાથમાં તેમણે દંડ ધારણ કર્યો. પ્રત્યેક જીવને હું તેના કર્મનું ફળ આપું છું. તે લકુટ કે લકુટ ધારણ કરેલા શિવજી લકુટિશ્રી કહેવાયા. તે કાયાવરોહણ ભૂમિ સતયુગમાં ઈચ્છાપુરી, ત્રેતાયુગમાં માયાપુરી, દ્વાપરમાં વિશ્વામિત્ર મુનિની તપોભૂમિ કે જ્યાંથી ગાયત્રી મંત્ર પ્રાપ્ત થયો, ગાયત્રી માતાનું પ્રાગટ્ય થયું, તેથી તે નગરી મેઘાવતી નગરી કહેવાય. વિશ્વામિત્ર મુનિની ઈચ્છા હતી કે જેમ પૂર્વમાં કાશી છે તેવું અહીંયા પશ્ચિમમાં પણ એક કાશીની સ્થાપના કરો, તેથી વિશ્વામિત્ર મુનિએ ત્યાં શિવલિંગની સ્થાપના કરી અને ભગવાન શિવનું આવાહન કર્યું. ભગવાન શિવ પ્રત્યક્ષ પ્રગટ થયા અને વિશ્વામિત્ર મુનિને કહ્યું કે હું અહીંયા સૂક્ષ્મ રૂપે સજીવ વિદ્યમાન રહીશ. એક કાર્ય તો સંપન્ન થયું વિશ્વામિત્ર મુનિની ઈચ્છા, પરંતુ વિશ્વામિત્ર મુનિની બીજી ઈચ્છા હતી કે ગંગાનો પ્રવાહ જેમ કાશીમાં વહે છે તેમ અહીંયા પણ ગંગાજીનો પ્રવાહ વહે. તેમણે ગંગા મૈયાને આવાહન કર્યું. ગંગાજી પ્રગટ થયા. તેમણે વિશ્વામિત્ર મુનિને કહ્યું કે મારો પ્રવાહ રંગાવતી નામથી અહીંયા પ્રવાહિત થશે. ગંગા રંગાવલી અને તે તીર્થમાં મેઘાવતી નગરીમાં પ્રવાહિત થઈ. કાળક્રમે તે વરસાદી નદી જેવી બની ગઈ છે અત્યારે, અને આજુબાજુના ગામના લોકો તેને રંગાઈ પુત્ર કહે છે. અને તે કાયાવરોહણ નગરી જ્યાં વિશ્વામિત્ર મુનિએ શિવલિંગની સ્થાપના કરી હતી દ્વાપરમાં, ત્યાં ભગવાન શિવે કાયામાં અવરોહણ કર્યું. લકુટિશ્રી નામથી તે પ્રસિદ્ધ થયા. તે તીર્થ કાયાવરોહણ નામથી પ્રસિદ્ધ થયું. ભગવાન શિવે ચાર શિષ્યોને, ભગવાન લકુટિશ્રીએ ચાર શિષ્યોને દીક્ષા આપી, ગર્ગ, કુશિક, મિત્ર અને કારુષ્ય. ગર્ગને ગાર્ગ્ય, કુશિકને કૌશિક, મિત્રને મૈત્રેય અને કારુષ્યને કૌરુષ્ય પણ ઓળખવામાં આવે. અને તે શિષ્યને તેમણે ચાર દિશાઓમાં મોકલ્યા, ચાર મંડળીઓની રચના કરી અને કહ્યું કે ચાર દિશાઓમાં જાઓ અને યોગ સાધના સાથે સનાતન સંસ્કૃતિ પ્રસાર કાર્ય કરો. તે ચાર શિષ્યોએ આપણું અખંડ ભારત જે કહીએ છીએ તે સમયનું ભારત, વર્તમાનનું અફઘાનિસ્તાન, ઈરાન, ઈરાક, ઇન્ડોનેશિયા, વિયેતનામ, આ બધું આપણા રાજાઓની ભૂમિ હતી. તમારા માંથી જેમને બારી ગયા હશો, બારી વિશે સાંભળ્યું હશે, તો ત્યાં આપણી સંસ્કૃતિ અત્યારે પણ જેવી તેવી જોવા મળે છે. તે ચારે શિષ્યોએ ચાર દિશાઓમાં જઈ અને સનાતન ધર્મ, યોગ વિદ્યાનો પ્રસાર કર્યો, સનાતન સંસ્કૃતિનો પ્રસાર કર્યો. આગળ જતા ભગવાન લખુનીજીએ કહ્યું, હવે મારું કાર્ય પૂર્ણ થયું છે, હું જઈશ. ભગવાનમાં અને આપણામાં ફરક શું? પ્રકૃતિ ભગવાનને આધીન છે અને આપણે પ્રકૃતિને આધીન છીએ.
જેમને રામાયણ વાંચ્યું હશે અથવા તો રામાયણ સિરિયલ જોઈ હશે તેમને ખબર હશે કે રામને જ્યારે તેમના પૃથ્વી પરના કાર્યકાળ પૂર્ણ થયો ત્યારે કાળ દેવતા પ્રગટ થાય છે અને રામને પૂછે છે કે ભગવાન આપે જે પ્રમાણે આજ્ઞા કરી હતી તે પ્રમાણે આપ પૃથ્વી પરથી પરત જવાનો સમય થયો છે તો શું આપનો તે નિર્ણય હતો તે સેમ જ છે અથવા તો તેમાં કોઈ બદલાવ હોય તો મને જણાવો ભગવાન કહે છે કે ના તે પ્રમાણે જ હું જઈશ આ તે ભગવાન છે એટલા માટે કાળ તેમને પૂછે છે કે ભગવાન તમારે જવું છે કે હજુ રહેવું છે પણ આપણને એવું પૂછવા નથી આવતું કે તમારે પૃથ્વી પર હજુ થોડો વધારે રહેવું છે નહીતર મોટા ભાગના એ જવાનું કે નહીં તો ભગવાનમાં આપણા માં છે તો જેને પ્રકૃતિ આધીન છે તે ભગવાન છે અને જે પ્રકૃતિના આધીન છે તે બધા મનુષ્યોને જીવાત્માઓ છે તે પશુપતિના જ છે પશુ એટલે જીવન પતિ પશુનો પતિ એટલે ભગવાન તમે રામના ફોટામાં કે કૃષ્ણના ફોટામાં કે રામ કે કૃષ્ણની મૂર્તિ પર કોઈ જગ્યાએ દાઢી મૂછ પર વાળા નહીં જોયા હોય કોઈ છોકરો રામાયણની સિરિયલ જોતો હોય ને તેના પિતાને પૂછે પિતાજી રામનું લગ્ન થઈ ગયું રામ વનમાં ગયા 14 વર્ષ રહ્યા તે પછી પાછા આવ્યા તેમના સંતાનનો જન્મ થયો સંતાન મોટા થઈ ગયા પણ રામ કૃષ્ણ જ ન થયા રામને મૂછ પર ક્યારે વાળ નહીં આવ્યા અથવા તો વનમાં પણ સેવિંગ કીટ લઈ ગયા હશે સહજ પ્રશ્ન થઈ શકે એવું રામાયણમાં કોઈ જગ્યાએ તેવો ઉલ્લેખ નથી આવ્યો કે રામ બીમાર થયા હતા 4 દિવસને પછી તેમને ઉપચાર કરવામાં આવ્યો ને કે કૃષ્ણ બીમાર થયા હતા કારણ કે આ 5 તત્વો પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ તેમની સેવા કરે છે અને આપણે આ 5 તત્વોથી પીડિત થઈએ છીએ એટલે ક્યારે પગની તકલીફ ને ક્યારે કમરની તકલીફ ને સેવટે મૃત્યુની તકલીફ ને ફરી પુનરપિ જન્મ પુનરપિ મરણમ પુનરપિ જનની જઠરે સહેન ફરી પાછા આપણે આવીએ છીએ ફરી ક ખ ગ ઘ એ બી સી ડી 1 2 3 અને કમળ કહેવાય અને ફૂલ કહેવાય ને અને ગાય કહેવાય ને આપણે પાછા શરૂ કરીએ પાછી આપણી યાત્રા આગળ વધે ફરી પાછું મૃત્યુ ફરી જન્મ મારા ગુરુજી રાજસિંહ મુનિજી એક ભજનમાં લખ્યું છે ધર્યા હસે મે જન્મો કઈ કઈ દેવ માનવ પશુ પક્ષી થઈ થઈ આપણે કેટલાય જન્મોમાં ક્યાંય ને ક્યાંય ફરતા રહ્યા હોય તો ભગવાન રઘુવીરજી તે પૃથ્વી પર આવ્યા હતા પરંતુ 16-17 વર્ષના છોકરા જેવા યુવાન વિશ્વની સમસ્ત ભાષાઓને તે જ્ઞાતા હતા તેમને કોઈએ પ્રશ્ન કરવાની જરૂર નહોતી તેમની સમક્ષ આવનાર વ્યક્તિને તેની માતૃભાષામાં તે તેના મનમાં જે પ્રશ્ન હોય અથવા તો તે જે પ્રોબ્લેમમાં હોય તેનો તે જવાબ આપતા તેમને કહ્યું હતું કે મારા કોઈ માતા પિતા અને ગુરુ નથી તેમને સાધના કરીને આપણે જેમ પોતાનું કલ્યાણ નહોતું કરવાનું કે શાસ્ત્ર વાંચી કે કોઈ સાંભળી ઉપદેશ પ્રાપ્ત કરીને જ્ઞાન નહોતું પ્રાપ્ત કરવાનું તેવી રીતે તેમણે તે તીર્થમાં સ્થિત થઈ અને સનાતન ધર્મ યોગ રીતે પ્રસાર કરાવ્યો આપણા ભારતના 12 જ્યોતિર્લિંગોનું હેડપટ કાયાવરણ કરી ગયું હતું જેમ અત્યારે આપણા વડાપ્રધાન છે નરેન્દ્ર મોદીજી માની લો કે તે નિર્ણય કરે હું 6 મહિના અમદાવાદમાં રહીશ અમદાવાદ શહેરથી બહાર નહીં નીકળીશ તો શું ઘટના ઘટે સંસદ અહીંયા શરૂ થઈ જાય પછી વિદેશી ડેલિગેશન બધાય પછી સીધા અમદાવાદમાં અમદાવાદથી જવા માંડે જેમ શિવજી સ્વયં કાયાવરણનું વિરાજમાન થાય એ સ્વાભાવિક છે કાશી વિશ્વનાથ પશુપતિનાથ ને આ બધાય કેન્દ્ર અહીંયા બની ગયું હતું તમે તેનો ઇતિહાસ વાંચો તો તમને આ બધાનો ખ્યાલ આવશે પરંતુ સમયાંતરે આ બધું ઇતિહાસમાં મોટા ભાગનું લુપ્ત થતું ગયું ભગવાને કહ્યું હવે મારું કાર્ય પૂર્ણ થયું છે હું જઈશ 4 દિશાઓમાં 4 શિષ્યોને કેવડાવવા માંગુ કે શિષ્યો તેમના શિષ્યો રાજા મહારાજાઓ યોગીઓ તપસ્વીઓ ઘણું લાગી ગયું કાયાવરણ મહાકેન્દ્ર હતું સનાતન ધર્મનું મોટા ગુરુકુળ હતા જેમ આપણે તક્ષશિલા નાલંદા વલ્લભી વિક્રમશિલા ઇત્યાદિ વાંચીએ છીએ તેમ કાયાવરણ મોટા ગુરુકુળ હતા વિશ્વમાંથી ત્યાં જ્ઞાન સંપાદન માટે મોક્ષો આવતા હતા તપોવન હતા ત્યાં વ્યક્તિઓ ત્યાં આવતા તપોવનમાં રહેતા તપ કરતા તેમને રોટલો ને રોટલો સહેજ મળી જતો મોટી ગૌશાળાઓ હતી જરૂરતમંદો ત્યાં આવતા અને સક્ષમ વ્યક્તિઓ ત્યાં જરૂરતમંદોને મદદ કરતા આવો મહા તીર્થસ્થાન હતું સનાતન સંસ્કૃતિનું મહાકેન્દ્ર હતું ભગવાને કહ્યું ખરો હું જઈશ કે બધા ત્યાં ભેગા થયા ભગવાને બધાને ઉદ્દેશ આપ્યો કે પવિત્ર સનાતન સંસ્કૃતિનો પ્રસાર કરતા રહેજો યોગ કરતા રહેજો
ધર્માનુસાર જીવન જીવજો, પરમાર્થના કામ કરજો, જે પછી તેમનું શરીર પ્રકાશના ગોળામાં રૂપાંતરિત થયું. આપણા માટે કદાચ બે વાત આશ્ચર્ય હોય કે એક તો કોઈ વ્યક્તિનું આયુષ્ય ન વધે ત્યારે તે શરીર યુવાન થી યુવાન રહે તેવું કેવી રીતે સંભવ બને. બીજી વાત, મનુષ્ય પ્રકાશના ગોળામાં કેવી રીતે રૂપાંતરિત થાય. પણ જે વિજ્ઞાનને આપણે ના સમજી શકીએ તેને ચમત્કાર કહીએ છીએ. જ્યારે તે ચમત્કારના રહસ્યને સમજી લઈએ ને ત્યારે વિજ્ઞાન કહેવાય. તે વિશે હું આગળ તમને સમજાવીશ. ભગવાન પ્રકાશના ગોળામાં રૂપાંતરિત થયા અને તે ગોળો જમીનથી ઉંચકાયો અને વિશ્વામિત્ર મુનિએ જે ગોળાકાર લંબગોળ શિવલિંગ સ્થાપિત કર્યું હતું તે શિવલિંગમાં તે પ્રકાશ સમાય ગયો. શાસ્ત્રમાં તેના માટે શબ્દ વાપરે છે લયન ગત, એટલે એક થઈ જવું. એટલે તે પછી 16-17 વર્ષનો છોકરો શિવલિંગમાં વિરાજમાન હોય તેવો આકાર ઉછી આવે તેમાંથી. તેથી તેના વિશે લખ્યું છે, કાયા વરો હણે તીર્થે મૂર્તિમાન શંકર સ્વયં. શંકર સ્વયં કાયા તીર્થમાં મૂર્તિમાં વિરાજમાન થયા. આપણે સોમનાથનો ઇતિહાસ વાંચીએ તો ત્યાં ગજેન્દ્રના આક્રમણ વિશે વાંચીએ, ત્યારે તે પહેલા તેના જે ગુરુ છે સંભાળતા હતા ગંગ સર્વજ્ઞ, તેમનું નામ હતું. અને ગંગ સર્વજ્ઞના ગુરુ હતા તે કાયાવરોહણના. આપણે મેવાડનો ઇતિહાસ વાંચીએ તો બાપા રાવ મેવાડ વસાવ તેમના ઈષ્ટદેવ એકલિંગજી, અને તેમને એ મેવાડ વસાવવા માટે જે પ્રેરણા આપનારા પ્રોત્સાહિત કરનારા હારિત મુનિ. હારિત મુનિ મૂળ નાથ સંપ્રદાયના સંન્યાસી, પરંતુ યોગ સાધના શીખવા માટે તે કાયાવરોહણ આવ્યા અને તેમને ભગવાન લકુલિસ્થિની પરંપરામાંથી યોગ સાધના શીખી અને ત્યાં સ્થિત થયા. તેમને ત્યાં લકુલિસ્થ ભગવાનનું મંદિર બનાવ્યું. આપ ક્યારે જાઓ તો એકલિંગજી મહાદેવજી ઉપર એક લકુલિસ્થ ભગવાનનું હારિત મુનિએ મંદિર બનાવડાવેલું છે. આપ પશુપતિનાથ જાઓ તો ત્યાં છત્ર ચંડેશ્વર શિવલિંગ છે, મને દર્શન કરવા મળશે. એ છત્ર ચંડેશ્વર શિવલિંગ એ આપણા લકુલિસ્થ ભગવાન કાયાવરોહણ. આવો કાશીમાં જાઓ કે જગન્નાથપુરીમાં જાઓ કે હિમાલયમાં અલમોડા જાઓ, આવો દરેક ક્ષેત્રમાં દરેક દિશાઓમાં કાર્ય થયું હતું. ભગવાને 1913માં ફરી પરંપરા શરૂ કરી. કલકત્તાના મંકીબાબુ નામના શેઠને દર્શન આપ્યા, તે સંન્યાસી બન્યા. તેમનું નામ પ્રણામાનંદજી. તેમણે ઋષિકેશના જંગલમાં 1913-1930 એકાંતમાં રહીને તપ કર્યું. ફક્ત એક જ વાર અન્નક્ષેત્ર પર ભોજન લઈ આવતા, બાકી શેષ સમય પોતાની કુટીરમાં તપ કરતા અને દેહ સિદ્ધિ પ્રાપ્ત કરી. દેહ સિદ્ધિ એટલે ભૂખ તરસ ઠંડી ગરમી ઊંઘ થાક આ બધાને યોગી જીતી લે. સિદ્ધ સૂર્યમાંથી ઉર્જા પ્રાપ્ત કરે અને હવામાંથી જળ પ્રાપ્ત થઈ જાય ત્યારે. પરંતુ આયુ કર્મ પૂર્ણ થઈ ગયું. 1930 યોગીની એકાદશીની મધ્યરાત્રિ તેમનું શરીર છૂટી ગયું. બીજા યોગી કૃપાલુ મુનિ, ભગવાન લક્ષ્મીજી કૃપાલુ મુનિ પોતાના શિષ્ય તરીકે જિમ્મેદારી સોંપી. 1956માં વિશ્વામિત્ર મુનિ અને ભગવાન લક્ષ્મીજીએ કૃપાલ મુનિને ધ્યાન અવસ્થામાં દર્શન આપ્યા અને જેમ આપણે સેટેલાઇટથી જોતા હોઈએ છીએ તેવી રીતે બતાવ્યું કે આ સતયુગની ઈચ્છાપુરી નગરી આવી હતી, ત્રેતાની માયાપુરી આવી હતી, દ્વાપરમાં મેઘાવતી આવી હતી અને કલયુગમાં કાયરો આવી હતી. વિશ્વામિત્ર મુનિ અને લક્ષ્મીજી બંને કહ્યું કે અમે તારું જયન કર્યું છે, તારે આ તીર્થનો પુનરુદ્ધાર કરવાનો છે. અને લક્ષ્મીજી ભગવાને તેમને જવાબદારી સોંપી કે સનાતન સંસ્કૃતિ પુનરુત્થાનનો મારો શિવ સંકલ્પ છે, મારી શિષ્ય પરંપરાએ તે કાર્યને આગળ વધારવાનું છે. કૃપાલુ મુનિએ કાયાવરોહણ તીર્થ સેવા સમાજ સંસ્થા બનાવી અને કાયાવરોહણ તીર્થના આખો ઇતિહાસ બધાને બતાવ્યો. ત્યારે કાયાવરોહણ નામ થયું હતા તે લોકો જે ગામને, તેનું ફરીથી પાછું ગુજરાત સરકારે કાયાવરોહણ કવિ પ્રમાણોને આધારે અત્યારે ત્યાં મોટું તીર્થ ધામનું નિર્માણ થયું છે. આગળ જતા મારા ગુરુદેવ રાજેશ્રી મુનિને કૃપાલુ મુનિએ જવાબદારી સોંપી. ભગવાને તેમને દર્શન આપ્યા, તેમણે લોકાયતન સંસ્થા બનાવી અને સનાતન ધર્મ સનાતન સંસ્કૃતિનો પ્રસાર કર્યો. અમદાવાદમાં નિર્મળ યુનિવર્સિટી નજીકમાં લકુલિસ્થ યોગી યુનિવર્સિટી બનેલી છે. મારા ગુરુજીએ 1900-2013માં આપણે તે વખતમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીજીના હસ્તે તે યુનિવર્સિટીનું અનાવરણ કરવામાં આવ્યું અને ત્યારે તેનો લાભ વિશ્વના અનેકો લોકો લઈ રહ્યા છે. ગુરુજીએ 2009માં મને જવાબદારી સોંપી. મેં ભારતના અનેક રાજ્યોમાં કેટલાક વિદેશોમાં જઈને સનાતન સંસ્કૃતિ પ્રસાર માટે પ્રયત્ન કર્યો. આગળ જતા દિલ્હીમાંથી લઘુ સનાતન સંસ્કૃતિ પ્રબોધન અભિયાન સંસ્થાની સ્થાપના કરી અને કાયાવરોહણમાં લઘુ ધામ નામના આશ્રમની સ્થાપના કરી અને આ સનાતન સંસ્કૃતિ પુનરુત્થાનના કાર્યનું આયોજન કર્યું. હવે આપણે કાર્ય શું કરવાનું છે? આ તો મેં તમને ઇતિહાસ કહ્યો કે ભૂતકાળથી તો વર્તમાન સુધી, હવે વર્તમાનથી ભવિષ્યની આપણે વાત કરીએ કે આ આખો ઇતિહાસ હતો, ઇતિહાસે આવું આવું કાર્ય કર્યું છે અને આપણે અહીંયા સુધી પહોંચ્યા છીએ. હવે ભગવાન રઘુનિસે કહ્યું કે મારો શિવ સંકલ્પ છે વિશ્વમાં સનાતન સંસ્કૃતિ પુનરુત્થાન.
મેં ચાર જીવાત્માઓને નિશ્ચિત કરેલા છે તે ક્રમશઃ જન્મ લેશે જો તેમનું આયુકર્મ પૂર્ણ થઈ જશે તો તેમના મૃત્યુ પછી ફરીથી ફરીવાર જન્મ લેશે ભગવદ્ ગીતામાં કહ્યું છે છઠ્ઠા અધ્યાયમાં સૂચિના શ્રીમંતા કે હે યોગ ભ્રષ્ટો અભિજાયત યાને યોગ કરતા કરતા જે શરીર છૂટી જાય તો ફરીથી ત્યાં આવે અને તેમ કે વારે વારે જન્મ લેતા સનાતન સંસ્કૃતિ પુનરુત્થાનનો મારો શિવશંકર પારણ વધાર છે આ કડીમાં મને પણ જવાબદારી મળી હવે આપણે સનાતન સંસ્કૃતિ પુનરુત્થાન કરવું એટલે શું કરવું સક્ષમ છે ઘણી વાર વર્તમાન કાળમાં આપણા સોશિયલ મીડિયામાં સાંભળતા હોઈએ કે આમ આમ ચાલશે પછી આ સનાતન ધર્મ ખતમ થઈ જશે ને આવું કોઈ દિવસ સંભવ જ નથી અત્યારના કરતો ઘણી કપરી સ્થિતિઓમાંથી આપણે પસાર થયા છે અત્યારે તો ઘણી સારી સ્થિતિમાં છીએ અને ભગવદ્ ગીતામાં ભગવાને આપણને વચન આપ્યું છે પરિત્રાણાય સાધુના વિનાશાય દુષ્કૃતામ ધર્મ સંસ્થા અનાથાય સંભવ આવ્યું કેવું છે પરંતુ ક્યાંક નાનું સકી તોફાન જેવું ચાલતું હોય તો પેલા હોમગાર્ડ આવે હોમગાર્ડથી આઉટ ઓફ કંટ્રોલ જાય તો પછી દંડાવાળા પોલીસ આવે પછી તેમનાથી આઉટ ઓફ કંટ્રોલ જાય તો હથિયારધારી પોલીસ આવે પછી એસઆરપી આવે પછી પેરામિલિટરી આવે હવે આપણને થાય કે આટલા આટલામાં છે સીધા ભગવાન આવી જાય કે હું વાત છે તો આપણે બધા છીએ ને આપણે બધા મળી ભગવાન કહીશું ભગવાન અમે ઘણો પુરુષાર્થ કરીશું અમે ઘણી મહેનત કરીશું તો હવે આપણે શું કરવાનું છે તે માટે સનાતન ધર્મમાં સમયાંતરે એવું થતું હોય છે કે આપણા મૂળ સિદ્ધાંતોમાં થોડો થોડો મેળ મિલાવટ થતી જાય અને પછી મૂળ સિદ્ધાંતોની જગ્યાએ આપણે અન્ય અનેક પ્રકારની વિચારધારાઓ અનુભવવા માંડે કોઈ કોઈક વાતને માને કોઈ કોઈક વાતને માને અને તેમ કરતા કરતા નવા નવા વિચારધારાઓ પરંપરાઓમાં અસ્તિત્વ આવતી જાય અને તે જે નવી વિચારધારાઓ પરંપરાઓ અસ્તિત્વમાં આવે તેમાંથી કેટલાકને ધર્મનું રૂપ આપી દેવામાં આવે ધર્મ તો એક જ હોય અવતીનો ધર્મ ઉષ્ણતા બે કેવી રીતે ધર્મ હોઈ શકે ધર્મ તો એક જ હોય પરંતુ આ નવી નવી વિચારધારાઓને પરંપરાઓ અસ્તિત્વમાં આવી તેમને પોતાને ધર્મનું નામ આપ્યું અને તેને કારણે અત્યારે એવું થયું કે પૃથ્વી પર આપણે એસી મલક્યો રિલિજિયન એટલે આપણે અલગ અલગ ધર્મ થાય કે તમારો આ ધર્મ છે કે તમારો પેલો ધર્મ છે તો અગ્નિ તો એક જ ધર્મ હોય ને પુષ્ણતા તો આપણા બધાનો એક જ ધર્મ પરંતુ અત્યારે જે બધી ઘણી બધી વિચારધારાઓ છે વાસ્તવમાં તે એક સનાતન ધર્મમાંથી નીકળેલા અલગ અલગ વિચારો પરંતુ તેના શુદ્ધ રૂપમાં થોડો બદલાવ કરવામાં આવ્યો થોડી મેર મિલાવટો થઈ થોડું શુદ્ધ છોડી દેવામાં આવ્યું અને કંઈક બીજું ઉમેરવામાં આવ્યું અને તેમ આ વર્તમાન કાળની સ્થિતિ બની હવે આપણે શું કરવાનું છે તો એમ જે શુદ્ધ રૂપ હતું જેમનું તેમ જે અત્રિ વસિષ્ઠ વિશ્વામિત્ર કશ્યપ ગૌતમ ગારો પણાન ભારદ્વાજ આ બધાએ જે આપ્યું હતું તે શુદ્ધ રૂપ આપણે ફરીથી આપવાનું તેનું નામ સનાતન સંસ્કૃતિ પુનરુત્થાન હવે તેના એક બે ઉદાહરણ તો આપણા સનાતન ધર્મમાં મુખ્ય ગ્રંથ છે વેદ વેદને મુખ્ય ચાર ભાગમાં સમજાવવામાં સંહિતા ઉપનિષદ આરણ્યક બ્રાહ્મણ ગ્રંથ હવે આપણે આ વેદ ની સંહિતાઓ તેના વિશે કહીએ તો મોટા ભાગના ખબર હોય કે ઋગ્વેદ યજુર્વેદ સામવેદ અથર્વવેદ આપણે પૂછીએ કે છ દર્શન શાસ્ત્ર છે તત્વ જ્ઞાન એક શબ્દ છે તત્વ તત્વ આપણે ભણવામાં સ્કૂલમાં આવે એચ એચ એલ આઈ બી બી સી એન ઓ એફ એન ઈ એન એ એમ જી આ બધું આવતું આવતું હાઇડ્રોજન હિલિયમ આમ કરીને આપણે ભણતા તત્વ એટલે એકદમ છેલ્લા છેલ્લી ઇકાય તો આ તત્વ જ્ઞાન આપણે સમજવું હોય આ બ્રહ્માંડનું આપણા જીવનનું તો આ છ દર્શન શાસ્ત્ર છે પણ આપણે યુવાનો પૂછીએ કે તમે સો યુવાનો ગ્રેજ્યુએટ યુવાનો ભેગા કરીને કહીએ કે આ કાગળ આપીએ તમે છ દર્શન શાસ્ત્રો તેના રચયિતાઓ અને તેમાં શું કહ્યું છે તે એક લાઈન લખી આપો કદાચ 25 તો એવા નીકળે કે કઈ દર્શન નામ જ જાણતા હોય આઈન્સ્ટાઈન તો જાણતા હોય પાયથાગોરસ તો જાણતા હોય ન્યૂટન ને જાણતા હોય પણ આપણા આ સંસારના મહાન જ્ઞાની મહાત્મા હોય જેમને આપણને યોગ સૂત્ર આપ્યું સાંખ્ય સૂત્ર આપ્યું ન્યાય સૂત્ર આપ્યું વૈશેષિક આપ્યું પૂર્વ મીમાંસા આપ્યું બ્રહ્મ સૂત્ર આપ્યું તે ધ્યાન આપણું દૂર થઈ ગયા નામ પણ ભૂલી ગયા આપણે કઈ અગિયાર ઉપનિષદોનું નામ કહો કદાચ કેટલા કેવા હોય એક ઉપનિષદ ને નામ ના ભૂલી શકે વાર કેટલી લાગે તો આપણે જો છોકરાને શીખવાડવાનું શરૂ કરીએ તો જાજી વાર ન લાગે પણ આપણે છૂટતા ગયા છૂટતા ગયા આપણા સનાતન ધર્મ 16 સંસ્કાર ની પરંપરા જો આપણે 100 ગ્રેજ્યુએટ યુવાનો ને કાગળ આપીને કહીએ કે 16 સંસ્કાર ના સાચા ક્રમ માં નામ લખી આપો અનુમાન કરીએ એકાદ જે પાંચ એવા પણ એક સંસ્કાર નું નામ ના લખી શકે એમને એ ખબર ના હોય કે વિવાહ સંસ્કાર એ એક સંસ્કાર છે તો આનું
પૂજાઓ છો તો કે હા દેવ પૂજન કરો છો તો હા તો મતલબ ધર્મ તો કરે છે તે ખોટા નથી ધર્મનું પાલન કરે છે ધર્મને માને છે પરંતુ આપણે સિસ્ટમમાં કમી છે કે આપણે તેમને આપી ન શક્યા ભૂલ તેમની નથી ભૂલ આપણી છે આપણે તેમને કહી શકે તેમને ભૂલ કરી છે આપણી સિસ્ટમની ભૂલ છે કે તે સિસ્ટમ એવી ન થઈ કારણ કે ગુરુકુળ પરંપરાને ખતમ કરી દેવામાં આવી ગુરુકુળ પરંપરાને નષ્ટ પ્રાય કરવામાં આવી આગળના ઇસ્લામ વખતમાં અને પછી ઈસાઈ વખતમાં મુસ્લિમ કાળમાં અને બ્રિટિશ કાળની અંદર આપણે ગુરુકુળ પરંપરા છિન્ન ભિન્ન થઈ ગઈ એટલે ધર્મમ ચર પહેલું સૂત્ર હતું કે ધર્મનું પાલન કરો ત્યાંથી નષ્ટ થઈ ગયું એટલે આપણે આ બધું ભૂલતા ગયા આપણે સનાતન સંસ્કૃતિ પુનરુત્થાનની અંતર્ગત જે કાર્યો કરવાના છે તેના માટે અમે આયોજન કર્યું કાયવરમાં લઘુ સનાતન સંસ્કૃતિ પ્રબોધન અભિયાન સંસ્થાની સ્થાપના કરી અને તે કાર્યને વિશ્વવ્યાપી બનાવવા માટે મેં હિસ્ટ્રીનું અધ્યયન કરવાનું શરૂ કર્યું કે જેમ માન લો કોઈ વ્યક્તિ બિલ્ડર હોય તેમને એમ કહેવામાં આવે કે અમદાવાદમાં ફલાણી જગ્યાએ મારે બે માળનું મકાન બનાવવું છે કેટલા પૈસા લેશો પેલો કહેશે પેલો જગ્યા તો જોવા દો પૂરણ કેટલું છે જમીન કેવી છે તો ભગવાને કહ્યું વિશ્વમાં સનાતન સંસ્કૃતિ પુનરુત્થાન એટલે કે વાંચવાનું શરૂ કર્યું ભારતની હિસ્ટ્રી અને દુનિયાના મોટા ભાગના દેશોની હિસ્ટ્રી લગભગ 240 જેટલા દેશોની હિસ્ટ્રી મેં અધ્યયન કર્યું કયા બાદશાહ રાજા વિકસિત થઈ ગયા કેમ લડાઈઓ થઈ શું થયું પરિણામ શું નીકળ્યું ક્યાં હિન્દુઓની કેટલી વસ્તી છે અત્યારે શું સ્થિતિ છે અને હિન્દુ સિવાય બીજા જે ધર્મનામાં માનવામાં આવે છે ત્યાંની શું સ્થિતિ છે આ બધાનું અધ્યયન કર્યું હવે એ અધ્યયન કર્યા પછી બીજું કાર્ય આવતું હતું હવે તેને આપણે એપ્લિમેન્ટ કરવું એટલે સૌથી પહેલા આવે આપણા સનાતન ધર્મના કર્મોમાં સંધ્યા કર્મ સંધ્યા કર્મ આવડવું જે જોઈએ ચાલે નહીં સંધ્યા કર્મ શું હોય છે એવું કદાચ 5-15 વ્યક્તિ પૂછે તો હું બની શકે કારણ કે આપણું એટલું પતન થયું તો ટૂંકમાં તો મને કહું કે આપણે કચરો વાળીએ તો કેટલી કીડીઓ ફ્રેક્ચર થઈ જતું હશે આપણે જાજુ વિચાર નથી ઉપરથી ફ્રેક્ચર થઈ ગયું તો એને આગળ ધક્કો મારે ને મરી જાય ત્યાં સુધી એને આપણે ધક્કો મારી શકે ના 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 કેટલા જીવો મરી જાય પુરાણોમાં તો નથી લખ્યું કાર ચલાવતા મરી જાય તે આપણા ભેગું આવી જાય પણ કાર ને બાઇક ચલાવતા કેટલા જીવો મરતા હોય આપણે તો કોઈ જીવને મારવા દે આપણો સનાતન ધર્મ કહે છે કે સર્વ જીવો બધાનું જીવન ટકી રહેવું જોઈએ ઈશ્વરે સિંહને પણ જન્મ આપ્યો છે અને સસલાને પણ જન્મ આપ્યો છે તો સંધ્યા કર્મ એટલે અનાજ દળવાથી ચૂલો સળગાવવાથી કચરો વાળવાથી આ કેટલા કર્મોથી અજાણત્યા અનિચ્છાએ કેટલા નાના નાના જીવોને હાનિ પહોંચે છે તેમજ આપણે તેનાથી મુક્તિ માટે કે તેના કર્મ પરથી મુક્તિ માટે તેમજ સ્વસ્થ અને દીર્ઘાયુ જીવન જીવવા માટે સંધ્યા કર્મ કરવું જોઈએ સવારે સૂર્યોદય પહેલા મધ્યાહન કાળે સૂર્યાસ્તના સમય તેઓ મુખ્યત્વે 3-4 કામ છે એક લોટો જળ લઈને સૂર્યનો અર્ઘ આપવાનો ગાયત્રી મંત્રનો જપ કરવાનો પ્રાણાયામ કરવાના અગમસનની ક્રિયા ઇત્યાદિ 6-7 મિનિટ લાગે પ્રેક્ટિસ થાય છે સંધ્યા કરવું શીખવું જોઈએ આપણો ધર્મ આપણને મોબાઈલ કોમ્પ્યુટર ચલાવતા આવડે પણ સંધ્યા કરવું ન શીખે કારણ કે આપણો ઇન્ટરેસ્ટ નથી આપણે દેવ પૂજન શીખવું જોઈએ પૃથ્વી તત્વનો ગુણ છે ગંધ એટલે પૂજનમાં એક દ્રવ્ય એવું હોય કે જે આપણને ગંધ સુગંધ આવે જળ તત્વનો ગુણ છે સ્વાદ જીભથી જોડાયેલું છે એક દ્રવ્ય એવું હોય કે જેને આપણે નૈવેદ્ય કહીએ છીએ કે જે આપણે જીભને સંવેદનાઓને આગળ વધારે જાગૃત કરે ત્રીજું અગ્નિ તત્વ તેનો ગુણ છે જગતને દ્રશ્યમાન કરવું પ્રકાશિત કરવું એટલે દીવો પ્રગટાવી આપણે ચોથું તત્વ છે વાયુ તત્વ તેનાથી જોડાયેલ છે ચામડી સ્પર્શ મહેસૂસ કરાવે છે એટલે આપણે તેવું કંઈક જોવું જોઈએ મંદિરોમાં ચામર બોલાવીએ છીએ આપણે પુષ્પ ચંપા ઇત્યાદિનો ઉપયોગ કરીએ છીએ અને પાંચમું તત્વ છે આકાશ તત્વ તેનો ઇન્દ્રિય છે કર્ણ શબ્દ એટલે આપણે મંદિરમાં ઘંટારો કરીએ ઘરમાં પણ ધ્વનિ કરી આપણે તો આ પાંચ તત્વ પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ થી જોડાયેલું પંચોપચાર પૂજન અને આપણે ત્યાં કોઈ મહેમાન આવ્યા હોય તો આપણે પહેલા આવતા કે આવો આવો બેસો એટલે આસન આપો પાણી લાવજો ચા પીશો સરબત કે દૂધ ત્યાંથી શરૂ થાય નાસ્તો પછી ભોજન ભોજન પછી પાન પીળું તો મુખવાસ આપીએ અને પછી થોડી વાર વાતો કરીએ સેવામાં કઈ ભૂલચૂક થઈ તો ક્ષમા યાચના કરીએ તેમને સન્માન સાથે જો કઈ ભેટ આપવાની ભેટ આપી અને આદર સહિત વિદાય કરી આ નામ 16 પૂજન આપણે આ પૂજનની શાસ્ત્રોની પરંપરા હતી કંઈક તો કરીએ છીએ પણ થોડુંક છૂટી ગયું છે તો જો આપણે પ્રયત્ન કરીએ તો શાસ્ત્ર પ્રમાણે કરીએ તો ત્યારે ઉત્તમ ફળ મળે આપણા માટે સર્વે માટે યજ્ઞ તો કરવો જ જોઈએ રામ યજ્ઞ કરતા હતા કૃષ્ણ યજ્ઞ કરતા હતા વિશ્વ પિતામહ યજ્ઞ કરતા હતા યજ્ઞ તો કરવો જ જોઈએ આપણા પોતાના કલ્યાણ માટે આપણા બાળકો પરિવારના કલ્યાણ માટે આપણા વૃદ્ધોના કલ્યાણ માટે
લીમડા પીપળા વૃક્ષો માટે ગાય ભેંસા કૂતરા બકરા ભેંસ ઇત્યાદિ માટે દેવી દેવતાઓ માટે શિયાળો ઉનાળો ચોમાસું ઠીક રહે એટલા માટે પ્રયત્ન કરવો જોઈએ. સંસારમાં નકારાત્મક શક્તિઓ કમજોર થાય ને સકારાત્મક શક્તિઓ વધે તે માટે બધાએ યજ્ઞ કરવો જોઈએ. મનુષ્ય માત્ર યજ્ઞ કરવો જોઈએ પણ આપણે ધીરે ધીરે યજ્ઞ છૂટી કરવો આપણે શીખવું જોઈએ. યજ્ઞમાં કે છે નિત્ય અને નૈમિતિક યજ્ઞ. તમને સમય છે તો નૈમિતિક યજ્ઞ મોટો યજ્ઞ કરી શકો નહીં તો નિત્ય યજ્ઞમાં તમારે 25 મિનિટ 30 મિનિટ 35 મિનિટ કોઈ યજ્ઞ કરી શકો. સરળ વિધિ છે, એવું કઠિન પણ નથી. મોબાઈલ ની એપ્લિકેશન ચલાવવાનું શીખવું હોય એના કરતો યજ્ઞ કરતા શીખવું સહેલું છે. કાર ચલાવવા શીખવી એના કરતો યજ્ઞ કરતા શીખવું ને 5% અઘરું નથી. પણ આપણે આપણા બાળકો આપણા મહત્વ સમજાવ્યું નહીં. યોગ તો શીખવો જ જોઈએ, સ્વસ્થ રહેવા માટે યોગ નથી. યોગ એટલે જોડવું, વિયોગ એટલે દૂર કરવું. આપણે આપણને પ્લગ ઇન કરવા માટે પરમાત્મા સાથે જોડવા માટે યોગ છે. ચિત્ત વૃત્તિ વિરોધ આપણા મનની વૃત્તિઓને ભટકતી રોકીને પરમાત્મા સાથે જોડીએ તો આપણે ચાર્જ થઈશું. આપણે યોગ છૂટી ગયો. કમસે કમ આપણે આસન પ્રાણાયામ કરીને સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત કરીએ છીએ, પરંતુ યોગ દ્વારા આપણે પોતાને પૂજાવાનું સફળ થઈશું. 16 સંસ્કાર સમજવા જોઈએ ગર્ભાધાનથી અંત્યેષ્ટિ સુધી. તો અમે આશ્રમમાંથી પંચકર્મ પરંપરા શરૂ કરી. પંચકર્મ અને પંચ ઉપદેશ. પંચકર્મ એટલે સંધ્યા કર્મ, દેવપૂજન, યજ્ઞ, યોગ અને 16 સંસ્કાર. તો પંચકર્મ શીખવું એટલે 5 કર્મ શીખવા અને પંચ ઉપદેશની પરંપરા એટલે સનાતન ધર્મ શું છે, શાસ્ત્રોમાં શું કહ્યું છે, કર્મનો સિદ્ધાંત શું છે. તો પ્રત્યેક કર્મનું ફળ મળે છે. જમીન નિર્ણય નથી કરતી, ખેડૂત નિર્ણય કરે છે. ઘઉં વાવવા, બાજરી વાવી, મકાઈ વાવી એ ખેડૂત નિર્ણય કરે છે. અંદર વાવ્યા પછી જમીન તો તેને મલ્ટીપ્લાય કરી પાછો આવે છે. આ સિદ્ધાંત કુદરતનો છે કે આપણે જે કર્મ કરીએ છીએ, કર્મ નથી કર્યું ત્યાં સુધી આપણે તેના સ્વામી છીએ. કર્મ કરી દીધું એટલે આપણે તે કર્મ ફળના ગુલામ છીએ. ત્યાં આપણે તે ભોગવવું પડે. કર્મનો સિદ્ધાંત એટલે પ્રત્યેક સારો માણસો દરેક કર્મ માટે આવી ગયું. પછી છે કર્મ જ્ઞાન ભક્તિ એટલે તેવા કર્મ કરવા કે જે આપણને જ્ઞાન આપે આપણને અને તે ધ્યાન પ્રાપ્ત થાય જેથી ભક્તિ પ્રગટ થાય છે. ભક્તિ થી આપણા ભગવાન થી જોડાઈ જઈએ. 4 આશ્રમ આપણા બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ અત્યારે વાનપ્રસ્થ ખતમ જેવું થઈ ગયું. કારણ કે એવું થાય કે આપણે ઘર મકાન ગાડી વાડી વસાવી ને બધી મહેનત કરી ને ઉભું કરીને ઘર બહાર છોડી વાનપ્રસ્થ થી બની જવાનું. પણ આપણા શાસ્ત્રો કહેતા કે યદિ બ્રહ્મચર્ય આશ્રમ પછી થી સાધુ બની જાવ તો સર્વોત્તમ, પણ યદિ તેમ નથી કરી શકતા તો કમસે કમ ગૃહસ્થ જીવન જીવો. ગૃહસ્થ શા માટે જીવવું જોઈએ? કોઈ લગ્ન કરતો હોય ને આપણે તે પ્રશ્ન પૂછે કે તારો બેટા 2 દિવસ પછી લગ્ન છે, લગ્ન શા માટે કરે છે? મેં આ પૂછ્યું તો જિંદગીમાં એક ડોક્ટર ને પૂછ્યું તો પ્રણામ કરવા આવ્યા કે ગુરુજી મારું લગ્ન છે થોડા દિવસ પછી, આશીર્વાદ આપો. મેં તેમનો પ્રશ્ન કર્યો તમે લગ્ન શા માટે કરો છો? ઘરવાળા કે છે એટલા માટે. કેટલા કહો કે એકલા ક્યાં સુધી રહેવાનું? અલગ અલગ સ્થાનોએ લગ્ન યોગાશ્રમની સ્થાપના કરવી.
फिर डिसेंट्रलाइज सिस्टम विकेंद्रीय सिस्टम के दरेक योगासन स्वतंत्र हो एक संस्था ने किसी संस्था साथे कायदाकीय आर्थिक अथवा तो एडमिनिस्ट्रेशन थी कोई जोड़ा ना हो एवं भगवान ना वो बाकी कोई बाकी नहीं रहते कोई जोड़ा ना हो माने ये संस्था हो त्या दरेक आश्रम में ओटलो ने रोटलो फ्री हो कोई पण व्यक्ति धर्म संस्कृति माटे आवे छे तेने रहेवानो जमवानो फ्री मळे चाहे एक महीनो रहे चाहे आखी जिंदगी रहे हूं कहतो छु के कोई नळ ना बाकी आखी जिंदगी तो आश्रम में रही सको पण कोई व्यक्ति विचारे के अपन आश्रम में रूम आपी देवे खाई साथे थी आराम करी सकू तो कोई नहीं आ गया ये माटे नहीं आ काम तो करवो ज पड़े जीवे छे हाथ पग ज्यां सुधी काम करे छे आंखो काम करे छे काम करवो पड़े छे फरा एक नथी बैठे बैठे लखो फोन करो तक ना मना आड़स थाय छे तमे जाओ क्यारे छे आड़स आड़सू माणस नु काम नथी आ मेहनत तो करवी पड़े वनस्पति पण पोताना मूळિયા ફેલાવે છે જીવન ટકાવી રાખવા માટે પશુ પક્ષી પણ પ્રયત્ન કરે છે મનુષ્ય જ્યારે આળસુ બની જાય ને ત્યારે પોતે પોતાના જ હારી જતો હોય છે તો આશ્રમમાં ઓટલો જોટલો બધાય ધર્મ સંસ્કૃતિ વાળા માટે કાયમ માટે પી છે આખી જિંદગી તમારાથી કોઈ સાંભળે થાય હું નથી આવ્યો સારું હું આવી જાઉં બિલકુલ ગાડી જગ્યા છે દેશ જતી જોડી બીજું કાર્ય છે આશ્રમ પ્રતિદિન યજ્ઞ થાય પ્રતિદિન દેવ પૂજન થાય કશું પણ શીખવાનું કોઈ ચાર્જ નથી યોગ યજ્ઞ દેવ પૂજન સંધ્યા ભક્ત એક જ છે તમે હિન્દુ છો આવો શીખો તો પ્રશ્ન થાય બીજા કેમ ને બધાય માટે છે પણ આપણે કહીએ બોલો ભગવાન રામચંદ્ર કી જય બોલો કે હું નહીં બોલું લો આ પાછું પછી પ્રોબ્લેમ આનું ભરી ગયો આપણે પૂજાની શરૂઆત કરી હતી બોલો કે હવે જેમ બેરો કયું ને જેમ આપણે ગાયત્રી માતાજી જય બોલો કે હું ના બોલું તો અમારે પાછી સિસ્ટમ આગળ વધવાના મુશ્કેલી આવી ગઈ તો જે વાતમાં આપણો ધર્મ આપણી સંસ્કૃતિના મૂલ્યોમાં જે આપણા દેવી દેવતાઓનો સમાન આદર પૂજન આવે છે ત્યાં જરૂરી છે કે તે હિન્દુ સમાજ સાથે સરળ રીતે સ્વીકાર કરશે સાથે ખુદ વાળી ગાયોની સેવા કરવી ખુદ વાળી ગાય એટલે આપણે દેશી ગાય કે દરેક આશ્રમોમાં પ્રયત્ન કરો 5 15 25 50 ખુદ વાળી ગાયોની સેવા થતી હોય અને ભવિષ્યમાં ત્યાં એવા હિન્દુ ગુરુકુળ બનાવવા કે છોકરાઓને ત્યાં રહેવાની જમવાની વ્યવસ્થા હોય અને સનાતન ધર્મની સાથે સાથે પહેલા ધોરણથી અંગ્રેજી માધ્યમમાં તેમને વર્તમાનકાલીન શિક્ષણ આપવામાં આવે અને પહેલા ધોરણથી તેમને સંસ્કૃત શીખવવામાં આવે છોકરા પહેલા ધોરણથી સંધ્યા દેવ પૂજન યજ્ઞ આ બધા સંસ્કાર આવે અને પહેલા ધોરણથી તેને સૈનિક તાલીમ આપવામાં આવે એટલે છોકરો સરસ્વતી લક્ષ્મી કાલી ત્રણેય રીતે તૈયાર થઈ જાય પણ હવે એક પ્રશ્ન થાય કે સ્વામીજી આ તો વાત બરોબર છે પણ એટલે છોકરાઓ ત્યાં આવશે તે જ શિક્ષણ ને તો મેં નિર્ણય કર્યો ગુરુકુળમાં આવે તે તો શીખવાના છે જ્યારે ભવિષ્યમાં નિર્માણ થશે પણ હું ગુરુકુળને ગામ ગામને પર્વત પર્વત સુધી લઈ જઉં જ્યાં મનુષ્ય રહે છે હિન્દુ રહે છે ત્યાં સુધી હું ગુરુકુળ લઈ જઉં તે માટે એક આયોજન કર્યું કે જેમ કે કોઈ એક સોસાયટી છે અમે કોઈ સોસાયટી તો હિન્દુ ગુરુકુળ અમે કોઈ સોસાયટી નવા દોડા અમદાવાદ એક ગામનું નામ છે કાયા વરવણ તે બેનપુરા તો હિન્દુ ગુરુકુળ બેનપુરા આવી રીતે ગ્રામ સોસાયટીઓમાં હિન્દુ ગુરુકુળ લઈ જવું એક અભ્યાસક્રમ બનાવો જે ખૂબ સરળ હોય અને આપણી ખૂબ પુરાતન પરંપરા કે સાંભળીને શ્રુતિ પરંપરા એક વ્યક્તિ બોલે બીજા સાંભળે એક વ્યક્તિ બોલાવે બીજા બોલે એટલે એક વ્યક્તિ બોલે ચાર આપણા ભેદ ચાર છે એટલે બધા બોલે કે આપણા ભેદ ચાર છે વિજ્ઞાન કયા વિધિમાં શું છે આપણા છ દર્શન શાસ્ત્ર છે કયામાં શું છે આપણા મુખ્ય 11 ઉપનિષદોના નામ કહીએ ઉપનિષદો ઘણા છે પણ ઈસ કે ગઢ પ્રશ્ન મુંડક માંડુક્ય કેતરે કેતરે શ્વેતા શ્વેતા બે ચાર પાંચ વાર બોલાવી પછી તમે વ્યક્તિ જિંદગી કોઈ કહેશે તો ઉપનિષદના નામ તો બોલે તું ને બોલશે મને ખબર છે દર્શનના નામ મને ખબર છે તેમાં શું છે મને થોડું થોડું તો ખબર છે તો કે વાસ્તુ જ્યોતિષ એ બધી આપણી વિદ્યાઓ છે તમે છોકરાઓ પૂછી જજો યુવાન પૂછે નવગ્રહના નામ બોલે તો આપણે જ્યોતિષ ને અત્યારે કેટલા એને નહીં આવડતા હોય હવે એનું શીખવાનું છે એવું છે રવિ સોમ આપણે કેલેન્ડરમાં પહેલો રવિવાર હોય સૂર્ય ને કારણે રવિ સોમ મંગળ બુધ ગુરુ શુક્ર શનિ રાહુ કેતુ બોલો બધાને આવડી ગયું છે એનું છે ને રવિવાર થી શરૂ કરો રવિ સોમ મંગળ બુધ ગુરુ શુક્ર શનિ આ સાત ગ્રહ ને રાહુ ને કેતુ નવ ગ્રહ થઈ ગયા આપણે વાસ્તુ શીખવીએ કે 10 દિશાઓ પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ ઈશાન વાયવ્ય નૈઋત્ય અને અગ્નિ ઉપર ને નીચે આ 10 દિશાઓ હવે વાસ્તુમાં આટલું તો આપણને ખબર પડી પછી કે રસોડું ક્યાં બનાવાય અગ્નિ મના અગ્નિ મના જગ્યા હોય તો વાયવ્ય વૃક્ષો ક્યાં રોપવા તો પીપળો રોપવો હોય તો પશ્ચિમ અને વડલો રોપવો હોય તો પૂર્વમાં દાડમ રોપવી હોય તો અગ્નિમાં આંબળો રોપવો હોય તો ઈશાન વાળવા પરંતુ સ્વામીજી પ્લોટ લીધો તો પણ એના પ્લોટની પૂર્વ દિશામાં જ પહેલેથી પીપળો છે હવે શું કરવું કે પીપળાને આપણી જમીનમાં વચ્ચે એક જગ્યાએ આપણે
સંચાલન કેન્દ્રમાં જે ટેટા સામે સીધી જાય અને એ કેટા થઈ જાય કે આપણ આ ઝાડ ખોટું રોપ્યું છે આપણ કાંટાવાળું દૂધવાળું ઝાડ હોય તો દક્ષિણમાં રોપાય આમલી રોપ્યું તો દક્ષિણમાં રોપાય આપણા બાર જ્યોતિલી કયા આપણે એકામાં શક્તિપીઠો કહી આપણે સાત મુખ્ય નદીઓ કહી આપણે સ્વસ્તિકનું શું મહત્વ આપણા પીપળાનું શું મહત્વ ગૌ માતાનું શું મહત્વ ત્રિશુળનું શું મહત્વ ડમરુનું શું મહત્વ આ એક એક વસ્તુ સમજતા જાય છોકરાઓ આપણા 27 નક્ષત્રો એટલે આપણે ગુરુકુળ દ્વારા ત્રણ વિદ્યાઓ આપણા પ્રયત્ન કરીશું તો એક તો મેં યોગાશ્રમની સ્થાપના કરી બીજું આવા ગુરુકુળો ગામે ગામ ચલાવવા સંસ્કૃતિ કેન્દ્રો ચલાવવા જે સત્સંગ ભજન કીર્તન હોય લોકોની સ્થાયી ક્લબ નામથી એક સંગઠન બનાવ્યું કે જેમનું કામ છે કોઈ સંત આવ્યા છે ચાહે સનાતન ધર્મના હિન્દુત્વના કોઈ પણ સંત છે તેમની સેવામાં જરૂર છે એ બધાએ જવું તેમના કાર્યક્રમનું આયોજન કરવું મેડિકલ કેમ્પ કરવા પરગો લગાવી ઉનાળામાં સ્વીપર વાંચવા શિયાળામાં બ્લેન્કેટ વાંચવા ગૌ માતાની સેવા કરવી વૃક્ષારોપણ કરવું વૃક્ષોનું જતન કરવું ના આપણા મંદિરો ને આપણા ધર્મસ્થાનને કોઈ હાનિ પહોંચાડે તો દંડા રીતે નિરક્ષાય કરવી આ કામ છે લખુલી સ્કાય કરવું પેલા સંસ્કાર કેન્દ્રનું કામ છે ધર્મ સત્સંગ કરવું ગુરુકુળનું કામ છે પ્રશિક્ષણ આપવું આપણા શાસ્ત્રનું એક નિર્માણ કરવું લખુલી તપોવન કે કોઈ ગામની નજીક થોડી જગ્યા મળે તો ત્યાં ગળી એક હોલ બનાવવો બે ચાર જેન ટોયલેટ ગણેશ ટોયલેટ એક નાનું મંદિર અને એક નાનું રસોડું એક તે વ્યવસ્થા લે જાય ત્યાં સમય સમય ગામ વાળા આજુબાજુના જાય કોઈ પણ સંત આવે તો સત્સંગ રાખો શ્રીમદ ભાગવત કથા રાખો ભગવદ ગીતા પર પ્રવચન રાખો કોઈ ને કોઈ કાર્યક્રમ કરો આપણા હિન્દુ ધર્મના સનાતન ધર્મ અને આ શહેરોમાં લોકોની સનાતન સંસ્કૃતિ કાર્યક્રમ નિર્માણ કરો આવી રીતે મેં આખા કાર્યને દેશમાં વિદેશમાં આયોજન કર્યું હવે આ બધા દ્વારા આપણે શું કરીશું તમારે અમારે ત્રણ શક્તિઓની જરૂર છે સરસ્વતી લક્ષ્મી અને કાળી જો આપણામાંથી આપણા પરિવારમાંથી આપણા સમાજમાંથી આપણા દેશમાંથી ત્રણમાંથી એક શક્તિ ઓછી થાય એટલે માનવું મુશ્કેલ વ્યવહારની જો કાળી ઓછી થાય તો આપણા કાશ્મીરનો ઇતિહાસ આપણે જાણીએ છીએ જો લક્ષ્મી ઓછી થાય તો દરિદ્રતાથી પરેશાની અને સરસ્વતી ઓછી થાય ત્યારે દુનિયામાં કોઈ શત્રુની જરૂરત નહીં તે પોતે જ પોતાનું શત્રુ જેને સરસ્વતી ઓછી થઈ એટલે તે પોતે જ એવા કામ કરશે કે એના કામ જ એના પરિણામ શત્રુ બની જશે તો આપણે આપણા ઘર પરિવારમાં સરસ્વતી વધે લક્ષ્મી વધે અને કાળી વધે તેવો આયોજન છે સરસ્વતી વધારવા માટે આપણે હિન્દુ ગુરુકુળ ચલાવીશું લક્ષ્મી વધારવા માટે આપણે તેવા પ્રયત્નો કરીશું એના માટે અમે એક લખુલીસ ઉદ્યોગ અને યાંત્રિકી સંસ્થાન એનો વિસ્તાર કરવાનું નક્કી કર્યું કે જેમ આપણા ઘરનો છોકરો હોય તો આપણે એને નોકરી માટે ચાર વ્યક્તિઓને ફોન કરીએ કે ભાઈ અમારો ભત્રીજો છે જરા એને જુઓ નોકરીનું ગોઠવાય તો હું મારા આશ્રમમાં કોઈ હિન્દુનો છોકરો આવે ને એટલું એમ જ ગણું કે મારા ઘરનો છોકરો છે એટલે કોઈ આવ્યો હોય ને કે ગુરુજી નોકરીનું નથી સેટ થતું પહેલી નોકરી એડજસ્ટ કરવા હું એને મદદ કરું ભાઈ જુઓ ને કંઈક એડજસ્ટ કરો ને ભાઈ કંઈક ને કંઈક અનેક વાર શરૂઆત તો થઈ જાય કોઈ વ્યક્તિ બે દિવસનો ભૂખ્યો હતો એની પાસે કોઈ પાંચ દિવસનો ભૂખ્યો વ્યક્તિ આવ્યો તેને કહ્યું હું પાંચ દિવસથી ભૂખ્યો છું મને જમાડો પેલાએ કહ્યું હું બે દિવસથી ભૂખ્યો છું પણ પેલાએ કહ્યું હું પાંચ દિવસનો ભૂખ્યો છું તમે તો બે દિવસના ભૂખ્યા છો મને કંઈ ખવડાવો ને તો ક્યાંથી ખવડાવશે તે જેની પાસે કંઈ હશે તે આપી શકશે તો આપણે આપણા હિન્દુ સમાજને ખૂબ સક્ષમ બનાવવો પડશે આર્થિક રીતે ખૂબ સક્ષમ બનાવવો પડશે અને આપણે તેને જે જે પ્રકારે જે જે શક્યતાઓ જેની જેની પાસે હોય તેને મદદ કરવી પડશે ઘણા બધા આપણી પાસે વિકલ્પો છે પરંતુ આપણે મોટાભાગના વિકલ્પોને આપણે વિચારીએ છીએ કે આની તો મારે જરૂર નથી આપણા મામા માસાના દીકરાઓ ક્યાંક એવા સેટ થયેલા છે આપણા કોઈક મિત્રો એવી જગ્યાએ સેટ થયેલા છે અને આપણે તેમને એવું કેમ વિચારીએ આપણે કે મારો ઘરનો દીકરો હોય ને મારો ભાણો હોય ને તેના માટે હું પ્રયત્ન કરું હવે ફળિયાનો છોકરો ભલે ને ભરતો રહે એના માટે થોડો મારે પ્રયત્ન કરવાનો હોય આપણે કહીએ ખરા વસુદેવ કુટુંબકમ આપણા ફળિયાના ગરીબ છોકરાને કે જેની ઓળખાણ નથી ને તેમાં આપણને ભગવાન ના દેખાય પણ આપણા કુટુંબનો છોકરો છે ને તક તમારે શું થાય તક મારો ભત્રીજો છે આપણે એમ કેમ ના કહીએ કે અમારા હિન્દુ સમાજમાંથી છે તે એને કંઈક તો સેટ કરવો જ પડશે ભાઈ છોકરાને તમે મદદ કરો તો આપણે આર્થિક રીતે આપણે સક્ષમ બનાવીએ અને શસ્ત્ર વિદ્યા તે આપણા શાસ્ત્રોમાં બતાવ્યું છે કે રામ કૃષ્ણ શિવજી હનુમાનજી માતાજી આ બધાએ દેવી દેવતાઓ શસ્ત્ર વિદ્યા શસ્ત્રો લઈને બેઠા આપણે સ્થિતિ એવી એક ઘરમાં કહ્યું હોય કે ભાઈ જુઓ તો પેલો કંઈક બે ચાર જણા ગાળા ગાડી કરે છે ને ખોટો પરેશાન કરી રહ્યા છે તો જરા આવો તો કંઈક દંડા લઈને બહાર આવો તો કૂતરાને મારવાનું ઠીક દંડો ના હોય ઘણા પરિવારોમાં તેવું હોય પૂજન તો કરીએ આપણે ધનુષ ધારણ કરેલા રામનું પૂજન કરીએ ને ચક્રવાળા કૃષ્ણનું પૂજન કરીએ ને ગદાવાળા હનુમાનજીનું પૂજન કરીએ તો આપણે તેવું બનવું પડશે કે તલવાર કાઢવાની હોય તો પહેલાં કંઈક જોજો સાચવજો હા વાગી ન જાય તો આવું કેમ બન્યું પ્રશિક્ષણ છૂટી ગયું એટલે આપણે તેવી સિસ્ટમ ઊભી કરીએ કે આપણે આપણા યુવાનો અને આપણા પરિવારને સ્વસુરક્ષાની તાલીમ આપીએ
तो आपने एक एवं आयोजन गोठवी रहा छे कि जगह जगह आवी व्यवस्थाओं थाय। हिंदू गुरुकुल चलावीए तो क्या भगवान फोटो मूको, एक ओम अने कोई एक देवता फोटो। એટલે પહેલે દિવસે માન લો કે રામનો ફોટો મૂક્યો અને કોઈએ કહ્યું કે અમારે અમે તો હનુમાનજીની પૂજા કરીએ છીએ, તો બીજી વખતે ઓમ અને હનુમાનજી ફોટો એક જ મૂકવાનો, પ્રદર્શની ના થઈ જવી જોઈએ। પછી કોઈએ કહ્યું કે આપણે ઉમિયા માતાનો ફોટો મૂકવો હોય તો આવતી વખતે તમે લેતા આવજો ફોટો। પછી કોઈએ કહ્યું કે અમારે તો પૂજન કરીએ છીએ તો અમે અમારા ત્યાં મહાદેવનું પૂજન કરીએ, તમે લઈ આવજો। પેલાએ કહ્યું કે અમે ગાયત્રી માતાનું પૂજન કરીએ છીએ, આવતી વખતે ગાયત્રી માતાનો ફોટો મૂકીશું। પછી કોઈએ કહ્યું કે અમે તો અમારે ત્યાં તો અમારા કુળદેવતા આ છે તો અમે એમનું પૂજન કરીએ, તે લાવજો। એટલે બધાએ આપણે કોઈને તેવો આગ્રહ ન કરીએ, વારાફરતી દરેક ઈષ્ટ દેવતાઓ દેવી દેવતાઓનું પૂજન થાય, ધર્મ સંસ્કૃતિનો પ્રસાર થાય, આવું આપણે આયોજન કર્યું। આ કાર્યને વિશ્વવ્યાપી બનાવવા માટે આપણે બધાએ મળીને પ્રયત્ન કરવો પડશે। અંતમાં થોડી મિનિટોમાં આ સંસ્કૃતિના કાર્યની વાતો સાથે જ આપણા જીવન કલ્યાણની થોડી વાતો કહું। આપણા શાસ્ત્રોમાં સમજાવ્યું, તેને ટૂંકમાં કહું તો એક નાવને 9-10 દોરડાઓથી બાંધેલી હોય અને તેને આપણે સામે કિનારે લઈ જવી હોય તો પહેલી શરત છે તે દોરડાઓ છોડવા। તેવી જ રીતે આપણું જીવાત્મા આ માયામાં અનેકો પ્રકારે રાગ દ્વેષ શત્રુતા નફરત મોહથી બંધાયેલો હોય છે। આપણા શાસ્ત્રો કહે છે કે મનુષ્ય પ્રત્યેક જન્મની અંદર પ્રયત્ન કરવો મનુષ્ય જન્મમાં કે તે મોક્ષ તરફ આગળ વધે, મોક્ષ ન થઈ શકે તો ધર્મ તરફ આગળ વધવું। એક વાંદરો હતો, તે છત પરથી ઉતર્યો ને પરસાળમાં મૂકેલા ઘડામાં જોઈને મગફળી જોઈને એમાં હાથ નાખ્યો ને મુખથી મગફળી પકડી લીધી। હવે હાથ કાઢવા જાય છે પણ હાથ નીકળે નહીં એટલે વાંદરો ચીસો પાડે છે। કામ તો એટલું જ કરવાનું હતું, મગફળી છોડવાની હતી। તેમ આપણે આ સંસારની માયામાં આવ્યા પછી મનુષ્ય જન્મ પછી ધીરે ધીરે એવા ઓતપ્રોત થઈ જઈએ છીએ કે આપણને લાગે છે કે મૃત્યુ છોડાવે તો જ છોડવું છે, બાકી આપણે માયા છોડવી નથી। એટલે આપણે કોઈને કહીએ ને તો સૌથી મોટી મુશ્કેલ ટાઈમ નથી। અરે સ્વામી વિવેકાનંદ ભાઈ 24 જ કલાક હતા, મારે તમારે 24 કલાક છે, ટાઈમ મેનેજમેન્ટ કરો, એવું એડજસ્ટમેન્ટ કરો કે આપણા ધર્મ માટે આપણી સંસ્કૃતિ માટે ને આપણી તપસાધના માટે। તો આપણે આ મોહ માયા તેમાંથી કાંઈક ને કાંઈક દિવસે દિવસે આપણો મોહ ઘટે અને ભગવાન તરફ આપણે આગળ વધવાની વૃત્તિ વધે। સાથે જ કેટલીક વાર તેવું હોય કે આપણને લાગે બસ આપણે સેવા પરમાર્થ કરીએ છીએ એટલે ઇતિશ્રી થઈ ગયું, પરંતુ આપણા શાસ્ત્રો કહે છે કે આપણે 3 કામ કરવાના। પહેલું કામ છે શરીરને જીતવાનું, કારણ કે દેહ સ્વસ્થ નહીં હોય તો આપણે પરેશાન રહીશું, એટલે તેના માટે આસન પ્રાણાયામ ઇત્યાદિ કરવું જોઈએ। બીજું છે મરી જાય ત્યારે આપણે કહેતા હોય કે તેમના પ્રાણ ચાલ્યા ગયા, આપણે પ્રાણને પ્રબળ બનાવવાના। આપણું મન આ સંસારમાં ભટકતું હોય છે તેને કેન્દ્રિત કરવું, અને તેના માટેનો ઉપાય છે મંત્ર જપ અને ધ્યાન ઇત્યાદિ। શરીર આપણું ડાયનેમો છે, તમે એક મંત્રનો વારે વારે જપ કરો એટલે બોડીમાં જેમ ડાયનેમોથી વીજળી બને તેમ સ્પિરિચ્યુઅલ એનર્જી બનવા માંડે, જેમ ઇન્વર્ટરમાં ચાર્જિંગ થાય તેમ આપણી બોડીમાં ચાર્જ થતી જાય। પ્રત્યેક વ્યક્તિએ મંત્ર જપ કરવા જોઈએ, તો મંત્ર જપ કરવા, ધ્યાન કરવા, કીર્તન કરવું આ આપણી આધ્યાત્મિક શક્તિઓ વધારતું હોય છે। અમે તેના માટે પ્રયત્ન કરીએ છીએ કે જેને માનો પરંતુ મંત્ર જપ કરો, ધ્યાન કરો, કીર્તન કરો, સત્સંગના આયોજન થાય, આપણે આપણી આધ્યાત્મિક શક્તિઓ વધારીએ। કુલ મળીને અંતમાં આપણા શાસ્ત્રોમાં જે મોક્ષની પરિભાષા કહી છે તે મોક્ષની પરિભાષા શું છે, તો કે જીવાત્મા આત્મા જ્યારે માયાથી આચ્છાદિત થાય ત્યારે તેને જીવાત્મા કહેવામાં આવે છે। એ માયાથી આચ્છાદિત થયેલો જીવાત્મા આ બ્રહ્માંડના 14 લોકમાં અનેકો જન્મોમાં શરીર ધારણ કરતો ફરતો રહે છે, જ્યારે તે જીવાત્માના ઉપર માયાનું આચ્છાદન છે તે હટાવી દઈએ ત્યારે તે શુદ્ધ આત્મ સ્વરૂપમાં રહે છે, જેનું વર્ણન ભગવદ્ ગીતાના 2 અધ્યાયમાં કહેવામાં આવેલું છે, તેનું નામ છે મોક્ષ। અને આ માયાનું આચ્છાદન હટાવવા માટેનો જે પ્રયત્ન છે તેનું નામ છે સાધના। તે સાધનાના અનેકો પ્રકાર છે, તો આપણે બધા પ્રયત્ન કરીએ કે આપણે આ મનુષ્ય શરીરમાં પોતાના માયાના બંધનોને ઓછા કરીએ, આપણા જ્ઞાનને વધારીએ, તપને વધારીએ, તેના માટે અમે પ્રયત્ન કરીએ છીએ। અનેકો પ્રકારની આપણા શાસ્ત્રોની સાધના છે, એ બધાને શીખવવાનું કાયોરડ તીર્થમાંથી આયોજન કર્યું છે। આપ બધાને આમંત્રણ છે કે અમે અહીંયા લકુલિસ યોગાશ્રમ અમદાવાદ દ્વારા સનાતન સંસ્કૃતિ પુનરુત્થાનના અનેક કાર્યોનું આયોજન કરવાના છીએ, અને ભવિષ્યમાં અનુકૂળતા પ્રાપ્ત થઈ અમદાવાદથી 25-40-50 કિલોમીટરના અંતરમાં એક સ્થાનનું નિર્માણ કરીશું। અહીંયા સંસ્થાના પ્રમુખ તરીકે જે અહીંયા ઘનશ્યામભાઈ પટેલ, સુરેશભાઈ, સિદ્ધાર્થભાઈ બધા જે આત્મીયજનો છે બધાએ સાથે મળીને
एक अमदावादी नजीक में तेव स्थान आयोजन करीशू कि ज्या कोईपण हिंदू सनातन धर्म सीखी सके, ओटलो रोटलो फ्री हो, सेवाना अनेकों काम थाय, यज्ञ प्रसार थाय, योग प्रसार थाय, संस्कृति प्रसार थाय, बाळको युवानो बधाने अपना वेद उपनिषद शास्त्रों ज्योतिष वास्तु निःशुल्क ज्ञान प्राप्त थाय, तो आप बधाने आमंत्रण छे। आपणे बधा मळीने हिंदू गुरुकुळ प्रसार करिए, आपणे आपणा बाळकोने आपणो धर्म आपणी संस्कृति शीखवीए, सेवा परमार्थना कार्यो करिए। अंत में याद रखिए कि कोईक दिवस तो अपना नामनी आगळ स्व लागवानो छे, चाहे 5 वर्षे चाहे 25 वर्षे, तो आपणे आपणा जीवन में तेवा काम जरूर करिए कि जे फक्त परिवार सुधी सीमित न होय परंतु संसारनी अने देशनी सेवा माटे पण होय अने आपणा जीवात्माना कल्याण माटे होय। अंत में आप बधाने आमंत्रण छे, वडोदरा पासे कायावरोहण तीर्थमां लकुलिस धाम नामथी मारो आश्रम छे, आप बधाने त्यां आमंत्रण छे। आप ज्यारे पण अनुकूळता थाय त्यारे जरूर त्यां आवजो, त्यां रहेवा जमवानुं निःशुल्क छे, शीखवानुं निःशुल्क छे। साथे ज प्रयत्न करजो कि आपणे बधा साथे मळी धर्म संस्कृति सेवा परमार्थना कार्यमां भारतमां अने विश्वमां ज्यां ज्यां हिंदू वसे छे त्यां त्यां आपणे बधा उत्तम कार्य करिए। वर्तमानी स्थितिमां भले आपणने योग यज्ञ उपनिषद दर्शन शास्त्रों आपणी परंपरा विशे विशेष ज्ञान न होय परंतु नथी त्यां अटकी जवुं तेनी जग्याए नथी ते शीखवुं अने आवनारी पेढ़ीओने आपवुं तेवो प्रयत्न करिए। अंत में भगवान ने प्रार्थना करू छू आप बधाने तेवी मति शक्ति परिस्थिति अने क्षमता प्रदान करे जेथी आप बधा उत्तम रीते धर्म मार्गे आगळ वधो, पोतानुं कल्याण करो, बाळको परिवारनुं कल्याण थाय, स्वकल्याण साथे सर्व कल्याणमां सहयोगी बनो, सहभागी बनो। ओम ओम सर्वेनु मंगल हो, सर्वेनु मंगल हो, सर्वेनु मंगल। ओ जय भगवान। गुरुजी ने एक पुस्तक आप मांगे छे, हम लोग स्वागत करवा मांगे छे ने साथ ही एक सूचना छे। ये पाछ अमारी संस्था ना गुजरात प्रदेश ना सहसचिव श्रीमती नीपाबेन शुक्ला અહીંયા ઉપસ્થિત છે, એમને વિનંતી કરું કે સ્વામી શ્રી ને અમે હમણાં આઝાદીના 75 વર્ષ નિમિત્તે એક પુસ્તક બહાર પાડ્યું છે, એનું નામ છે સ્વાધીનતા સંગ્રામના 75 શૂરવીરો। એ પુસ્તકમાં આપણી આઝાદી માટે બલિદાની 75 જુદા જુદા વ્યક્તિઓના પરિચય અને એમની જીવનગાથા છે। એ પુસ્તક સ્વામીજીને અર્પણ કરે એવી મારી વિનંતી છે, અને IMCTFને અમારી સંસ્થાનો પરિચય છે એ બંને નીપાબેન એમના ઓ આ પુસ્તકના આધારે અત્યારે વિદ્યાર્થીઓમાં ક્વિઝની સ્પર્ધા ચાલી રહી છે। s3q.co.in ઉપર તમે જાઓ તો ત્યાં તમને રજીસ્ટ્રેશન કરવા મળે, અને પછી આ 75 શૂરવીરોના આધાર ઉપર આખી પ્રશ્નાવલી બનેલી છે, એ પ્રશ્નોના ઉત્તર 15 મિનિટમાં આપવાના હોય છે। એમાં વિદ્યાર્થીઓને અમે યોગ્ય રીતે પુરસ્કૃત પણ કરવાના છીએ, એટલે 23 જાન્યુઆરીથી 19 ફેબ્રુઆરી સુધી આ સ્પર્ધાનું આયોજન છે। 12મી તારીખ સુધીમાં બધા જ લોકો આમાં ભાગ લઈ શકે। નેતાજી છે શિવાજી, એટલે નેતાજીનો જન્મદિવસ એટલે 23 જાન્યુઆરી, અને 19 ફેબ્રુઆરી એટલે છત્રપતિ શિવાજી મહારાજનો જન્મદિવસ, આ ગાળા દરમિયાન આ સ્પર્ધાનું આયોજન કર્યું છે। આપણે બધા પણ અન્ય તરીકે ભાગ લઈ શકીએ, પણ આપણે પુરસ્કારની અપેક્ષા રાખવી નહીં, વિદ્યાર્થીઓ માટે પુરસ્કાર છે। ધન્યવાદ। ખૂબ ખૂબ ધન્યવાદ પરમ પૂજ્ય પ્રીતમ મુનિજી, તમે સનાતન સંસ્કૃતિને આગળ વધારવા માટે અને એનું પુનરુત્થાન માટે જે આહ્વાન કર્યું છે એ ખરેખર બધા એનાથી બહુ પ્રભાવિત છે, અને દરેક જણને હું એટલું જ કહીશ કે એક ખિસકોલી જેટલું યોગદાન આપણે એમાં આપી શકીએ, તમે જે આ યજ્ઞ કરી રહ્યા છો એમાં, તો પણ અમે ધન્યતા અનુભવીશું। ખૂબ ખૂબ ધન્યવાદ। નીપાબેનને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ કે એમણે પુસ્તક આપીને એમનું કર્યું છે। હવે હું તપનભાઈને, તપનભાઈ પંડ્યા જે આપણા સંઘના સ્વયંસેવક છે, બહુ જૂના સ્વયંસેવક છે, એમનું નિવાસસ્થાન વેજલપુર છે, અને એમને હું આભાર વિધિ માટે આમંત્રિત કરીશ। શ્રી તપનભાઈ પંડ્યા। ઓ જય ભગવાન। પરમ પૂજ્ય ગુરુજીના આશીર્વચન પછી કંઈ પણ બોલવું એ ખૂબ અઘરું છે, શાંત પાણીમાં પથ્થર નાખ્યો એવું લાગે,
પણ આવી સભા કે સત્સંગ પછી આભાર વિધિ એક વણલખ્યો નિયમ છે જે મારા ભાગે આવ્યો છે. HSSF હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાનનો ખૂબ ખૂબ આભાર, ગાયત્રી પરિવારનો આભાર, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એમનો પણ હું આભાર માનું છું જેમણે આપણને આ સભાગૃહ ઉપલબ્ધ કરાવ્યું છે. રણછોડરાયજી મંદિર ટ્રસ્ટ એમના ટ્રસ્ટીઓનો હું આભાર માનું છું. અંતે આપ સૌ ઉપસ્થિત રહ્યા આપનો પણ ખૂબ ખૂબ આભાર. અસ્તુ. હવે ભોજન એટલે આપણે પ્રસાદ લઈને જવાનું છે. પહેલાં બહેનો પ્રસાદ લેશે, બરાબર, અને હવે કલ્યાણ મંત્ર કરીને આપણે કાર્યક્રમની સમાપ્તિ કરીશું. બધા ટટ્ટા બેસીશું. સર્વે ભવંતુ સુખિન, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણિ પશ્યંતુ, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવે. ॐ शान्तिः शान्तिः शान्तिः. अस्तु.